નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મિજાજ ન્યૂઝ। વિદ્યાનગરમાં જ્ઞાનોત્સવનું આયોજન। ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટી દ્વારા તારીખ 17-18 જાન્યુઆરીએ જ્ઞાનોત્સવ શાસ્ત્રી મેદાન વિદ્યાનગરમાં રાખેલ છે। આ જ્ઞાનોત્સવમાં પ્રદર્શન, વર્કશોપ તેમજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે। જ્ઞાનોત્સવમાં વિદ્યાર્થીઓ પોતાનામાં રહેલી રચનાત્મક કલા અને સર્જનાત્મક કૌશલ્ય પ્રદર્શિત કરશે। આ કાર્યક્રમમાં 150થી વધારે વિદ્યાર્થીઓ ભાગ લેનાર છે, તો રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી અંદાજે 6 થી 8 હજાર વિદ્યાર્થીઓ ભાગ લેનાર છે। જ્ઞાનોત્સવને સફળ બનાવવા માટે ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટી કર્મચારીઓ જહેમત ઉઠાવી રહ્યા છે। જ્ઞાનોત્સવની શું છે વિગત? એટલે CVM 2023-2023 જે જ્ઞાનોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, એનો મૂળ હેતુ એ છે કે ધોરણ 10, 11, 12 અને ધોરણ 9ના પણ જે વિદ્યાર્થીઓ છે એમને આગળ એમની કેરિયરમાં શું કરવું, કેવી રીતે કરવું, એમને આગળ કેરિયરનું એડવાન્સમેન્ટ કેવી રીતે કરવું અને શું સમજવું, કઈ ફેકલ્ટીમાં જવું। કારણ કે ઘણા પેરેન્ટ્સ, સ્ટુડન્ટ્સ એટલા અવેર નથી હોતા, નોલેજ નથી હોતું કે 12મા પછી શું કરવું, અને એટલા માટે સ્ટુડન્ટ્સને દરેક સ્કૂલો, આણંદ અને ખેડા જિલ્લાની સ્કૂલ્સમાંથી 10,000 વિદ્યાર્થીઓને અમે આમંત્રણ આપ્યું છે। એમના માટે બસીસની પણ વ્યવસ્થા કરી છે અને ઘણી સ્કૂલો પોતાની પણ બસીસ લઈને આવવાની છે અને 9 વાગ્યાથી સવારથી રાતના 9 વાગ્યા સુધી આયોજન 17 અને 18 તારીખે આપણે કરવામાં આવ્યું છે। એમને પ્રિન્સિપાલ્સ, એમના ટીચર્સ પણ વિઝિટ કરશે અને સ્ટુડન્ટના પેરેન્ટ્સને પણ અમે આમંત્રણ આપ્યું છે કે એ આવે અને સ્ટુડન્ટ્સના સપોઝ કે સાયકોમેટ્રિક ટેસ્ટ, તો સ્ટુડન્ટનું એપ્ટિટ્યૂડ શું છે, કઈ રીતે એને કઈ ફિલ્ડમાં જવું જોઈએ એના એપ્ટિટ્યૂડ પ્રમાણે, તો એ સિલેક્શન મળે। એ ઉપરાંત અહીં પ્રદર્શન કરવામાં આવ્યા છે, જેવા કે ઓર્ગેનિક પ્રોડક્ટનું, ટ્રાવેલ એક્સપો, ટેકનોલોજીકલ મોડલ્સ, ફાર્માસ્યુટિકલ મોડલ્સ, આર્કિટેક્ચર મોડલ્સ, બાયોટેક મોડલ્સ, મેથેમેટિકલ મોડલ્સ। એટલે સ્ટુડન્ટ્સ જે CVMના અત્યારના સ્ટુડન્ટ્સ છે એ શું કરી રહ્યા છે, કે અત્યારે ફ્યુચર ટેકનોલોજી શું છે, કે એમનું જ્યારે કોલેજમાં આવશે ત્યારે એમને શું સ્ટડી કરવાનું રહેશે, કે કેવું ડેવલપમેન્ટ કરવાનું રહેશે, એ એમને જાણ મળશે। એ સિવાય અમે કોમ્પિટિશન્સ, ટેકનો ક્વિઝ, સાયન્સ ક્વિઝ, સાયટૂન્સ, ફૂડ વિધાઉટ ફાયર, મોકટેલ મેકિંગ, આ ટાઈપની ક્વિઝિસ પણ રાખવામાં આવી છે। એ સિવાય વર્કશોપ્સ, કે હેન્ડ્સ ઓન વર્કશોપ, કે પોટરી, કુમકારી, ટાઈ એન્ડ ડાય, 3D ટ્રાન્સફોર્મેશન્સ એન્ડ ટેન્સિલ સ્ટ્રક્ચર, પેન એન્ડ ઇંક, કેરિકેચર એન્ડ ઓરેગામી। આ ઉપરાંત રમતગમત જેવી કે પેપર ક્રાફ્ટ, ટેટુ, રિફ્લેક્શન, ફાયર ધ બોલ, ફ્લિપ ટેક્ટો, માઇન્ડ ગેમ્સ, એનું પણ આયોજન કરવામાં આવ્યું છે। આવી નાની મોટી જે 42 ટાઈપની અલગ અલગ એક્ટિવિટી આવતા 2 દિવસમાં થવાની છે અને જે સ્ટુડન્ટ્સ જે રીતે અનુકૂળ આવશે એ રીતે અલગ અલગ ફિલ્ડમાં એ લોકો કરશે। આ ઉપરાંત અમારું જે લો કોલેજ છે એની મૂડ કોર્ટ, ફાઇન આર્ટ્સ કોલેજની ફાઇન આર્ટ્સ ગેલેરી, પછી અમારી સાયન્સ કોલેજમાંથી બ્લડ ગ્રુપ ચેક, BMI ચેક, ન્યુટ્રિશન ચેક, ન્યુટ્રિશન્સમાં શું એમને શું ખાવું જોઈએ એમની સારી હેલ્થ માટે કે એમના સારા શિક્ષણ માટે, પછી કલ્ચરલ ઇવેન્ટ થવાનું છે, તો આ ટાઈપનું અલગ અલગ કાઇટ ફેસ્ટિવલ થશે સ્ટુડન્ટ્સ માટે। તો અલગ અલગ 40 થી 42 ટાઈપના અલગ અલગ ઇવેન્ટ થશે અને એ કન્ટિન્યુઅસ ચાલતા રહેશે। CVM યુનિવર્સિટીના ફેકલ્ટી વત્તા 500 થી 600 સ્ટુડન્ટ્સ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એ પણ આ સ્ટુડન્ટ્સને આવકારવા અને એમના નોલેજ પાર્ટિસિપેશન માટે પણ એ સપોર્ટ કરી રહ્યા છે। તો આયોજન બહુ ખૂબ મોટા પાયે, આઈ થિંક મધ્ય ગુજરાતમાં કે ગુજરાતમાં પ્રથમવાર 70,000 સ્ક્વેર ફીટમાં થઈ રહ્યું છે અને 10,000 વિદ્યાર્થીઓ ભાગ લેશે અને સર્વે આણંદ અને ખેડા જિલ્લાના દરેક પેરેન્ટ્સને અમે આમંત્રણ આપીએ છીએ અને એમના સ્ટુડન્ટ્સને પણ, એમના ફેમિલી મેમ્બર્સને પણ આમંત્રણ આપીએ છીએ કે અહીં વિઝિટ